તમને ચાચી ખમાવો તો વરકુડ શાકના રાજપૂતના સંતાન દીકરી આરોડી પોકણમટ જેવી ધીંગી ધરા પર લીલા આશો પાલવના તોરણોથી માંડવો સજાયો દીકરા દીકરી લીલુડા માંડવાની એ ડગનીની સાક્ષી ચોરીના ચારે ચાર ફેરા પૂરા થઈ ગયા બેટા સગુણા બાસ તમે વાતને જાણો છો માંડવો મયરનો છે પાનેતર અંગ ઉપર છે પારકાનો છે પાનેતર પ્રીતનું છે અંગે અંગમાં પીઠી છે પીઠી પણ પારકાની છે દીકરા સગુણા બા જોજો તમારા માવતર થી પાય એટલો દાયસો કરી આવર આપ્યો બેટા શું કરીએ બેટા કે અગ્નિની સાક્ષીદાર ચોરીના ચાર ફેરા તો પૂરા થયા પણ એ ચોરીએ ચડ્યા ને ત્યારથી તમે ચોદાના અવમાન શા માટે રડો છો દીકરા શું દીકરી દાયજો દેવામાં કોઈ વાત નહીં ખામી રહી ગઈ તારા માવતરથી બેટા સગુણા બા જ્યારથી પરણવા આવ્યા ને ત્યારથી તમારી જનેતા તમારી હું મીઠ મારીને જોઈ શકતા નથી બેટા શું કામ ને રડો છો શા માટે આટલા બધા વિલાપ કરો છો દીકરા નાનપણથી તારી જનેતાથી અત્યાર સુધી ઉછેરોમાં કોઈ જાતની ખામી રહી ગઈ દીકરા નહીં મારા કાળજાના કટકા દીકરી તો જન્મયાથી વિધાતાના ચોપડામાં પારકી લખાઈને આવે દીકરી પારકું ધન છે બેટા સમય આવે એટલે સમયની વેળાએ હાલવું પડે સમય આવે એટલે સૌ દીકરીઓ સાસરિયા હાલી નીકળે દીકરા પછી એ દીકરી ગરીબ માવતરની હોય તોય ભલે ને ઝૂંપડામાં રહેનાર માવતરની હોય તોય ભલે સમય આવે એટલે સૌ દીકરી સાસરે રૂડી લાગે દીકરા આંગણી રમતી રૂડી લાગે ને મારા કાળજાના કટકા સોચો દીકરા પોકરણ ગઢના હિમાળામાં ગે ઘોરી લીલુડા વળલા નીચે વેરડામાં બેઠા બેઠા પીવજી તારા રાહ જોઈ દીકરા સગુણા બાઈ હવાના ઉરજ નાયણ ઉગે એટલે વેરડા પોકરણ ગઢથી પિંગલગઢ તરફ રવાના થઈ જાય દીકરા દીકરા જ્યાં સુધી વેરડું પોકરણ ગઢનો સીમાડો ન બને ત્યાં હું ત્યાં લાજનો ઘૂંટો તાણી જાસ ને ખોલીને પાછું વળીને ન જોતું દીકરા પાછું વળીને જોવાની તારી જનેતા તને એટલા માટે ના પાડે છે એ રજપૂતાણી બધી મમતા મુકાય પણ તારી જનેતા એ નાનપણમાં લાડ કોટ લડાવ્યા ને મમતા નહીં મુકાય દીકરા ઈ પાછો વળીને જોઈ જાય ને જો લાજના ઘૂંઘટામાંથી તારી જને તાના આહુડાનું મુખ જોઈ ગઈ ને દીકરા તો એ મમતા નહીં મુખાય કોઈ કાળે દીકરા સગુણા બાઈ લોકો કહે છે દીકરી સાપનો બારો છે નહીં દીકરી તુલસીનો ક્યારો છે બેટા દીકરીને ગાય સગુણા બા દોરે ન્યા સાઈ દીકરા અહીંયામાં હિંમતું રાખો દીકરા તમે શા માટે રડો છો એ જગતમાં કોઈ જાણે કે ન જાણે તારી જનેતા જાણે કે કઈ વાતનું તને ઓછું આવ્યું દીકરા આજ લીલુડા માંડવા હેઠ તને ઓછપ વસ્તુની કે કોઈ કર્યાવરી નથી આવી ઓછપ તને ચાર મંગળિયા વર્તાણા એમાં તારો માળી થયો વીરો યાદ આવ્યો શું કરું દીકરા દીકરા આવી ખોટું તો જગતમાં કોઈ પૂરી હકતું નથી ને પૂરી હકવાના પણ નથી સગુણા બા શું કરીએ દીકરા કદાચ સગુણા બા આજ પછી તમા ખાડો પડ્યો હોત ને તો માનવી પૂરે તા તો તારા ને મારા જીવતરમાં ખાડો પડ્યો
વીરા વગરની વિદાય તને બહુ દોયલી લાગે પણ શું કરું દીકરા કાતો વિધાતા લેખ લખતા લખતા આવડા મુખ ફેરવીને ઊભી રહી ગઈ હોય ને કાતો વિધાતા વેરણ બની ગઈ હોય દીકરા નકર આવો વિદાયની વેળાએ મહા દીકરીને કરુણ પ્રસંગ જોવો ન પડે દીકરા શું કામ ને આટલા બધા કલ્પાત કરો છો શા માટે દળદળ આહુડા પાડીને રડો છો એ દીકરા અહીંયામાં હિંમતું રાખો મારા કાળજાના કટકા અહીંયામાં હિંમતું રાખો સગુણા બા અહીંયામાં હિંમતું રાખો હું જાણું છું બા કે દીકરી રાજાની હોય કે રંકની હોય ઉંમર લાયક થાય એટલે હારે જવું પડે બા જાવું પડે દીકરા જાવું પડે સગુણા બા એ કોઈ નવાઈની વાત નથી બા પણ આપ તો જાણો છો ને બા આ તમારા કાળજાના કટકાને તો એક વેરીના ઘરે જવાનું છે બા જાણું છું દીકરા જાણું છું મારા પે કે જે 20 વર્ષોથી વેરી હતા અભાગ્યા ને આક્રોશી હતા એ વેરીના હાથમાં તને સોંપું છું મારી મીઠુડી કોયાલ નહીં સગુણા બાઈ માં દોષ તારો મારો કે તારા પિતાનો કે ગોળદેવનો નથી તું તારા ભાગ્ય તને પિંગલગઢમાં લઈ ગયા દીકરા હું જાણું છું આમાં તમારો કે મારા પિતાજીનો કોઈ દોષ નથી બા સગુણાના કિસ્મત આજ વેરીના ઘરે લઈ ગયા છે માં હા બા પણ આપ કોઈ વાતની ચિંતા ના કરશો માં કદાચ મને આ ડગલાઈને પગલે દુઃખ પડશે ને તો એ સગુણા એક ખૂણામાં બેહીને રોઈ લે માં પણ પિયર પાછા આવવાનું સગુણા નામ લઈ લે માં તને જાજી કમાવું તો વરકુડી સાકના રાજપૂતના સંતાન તને જાજી જુહાર છે દીકરા હું તો યુગો યુગો કાળિયા ઠાકરને ખોડા પાથરીને એટલી અરજુ કરું છું મને જન્મો જન્મ માતા મિનળદે બનાવજે વાંચણી રાખજે એક દીકરો આપવાનો ભૂલજે પણ મારી દીકરી સગુણા આપવાનો ન ભૂલતો કારણ કે દીકરા મારે મને તો તું જ મારો દીકરો ને તું જ મારો રાજકુમાર છો રજપૂતાણી તું જ મારો રાજપૂત છો દીકરા તું જ મારો દીકરો છો સગુણા બા આબા વિલાપ કરાય ને દીકરા કરિયાવર ગાય જો આપ મને ગાડા ભરાઈ કર્યો છે કરિયાવર ચીજ વસ્તુની અંદર સગુણા બાને કોઈ જાતની ખામી નથી બા જાણું છું દીકરા જાણું છું સગુણા નાની લુડા માનવાની આઠા એકાદ મારે જવતલો જિલ્લા મારી રાખડીનો બાંધનાર વીરો હોત ને માં ઘડીએ તારી લાડકી સગુણાના જવતલ ઓમેત માં એવા જીણા જીણા જવતલની સગુણાના અહીંયાની અંદર આમ રહી ગઈ માં અહીંયાની અંદર આમ રહી ગઈ દીકરા એ તો જુઓ સગુણા બા એક માનવ કહે કે હું કરું ને કરતા એટલે દૂજો કોઈના આદરી આધવચે રે મારો હરી કરે છે હું દીકરા બા શું સગુણા બા તમે વાત જાણો છો દ્વારિકાનો નાથ કાળિયો ઠાકર અધિપતિ બહુ દયાળુ છે દીકરા સગુણા બા નરસિંહ આની ઊંડી સ્વીકારી ગયો ફરી સભામાં દ્રૌપદીના ચીર પૂરી ગયો મારો વાલો આવીને દીકરા અને એથી વિશેષ સબરી બાઈના એઠા બોર ઝુંપડિયા આવે ને મારો વાલો જમી ગયો દીકરા બોર જમી ગયો મીરા બાઈના તો ઝેરના અમૃત કરીને મારો વાલો પી ગયો દીકરા સગુણા બા ભાગ્યમાં હોય તો તારો વીરો બની જાય દ્વારિકાનો નાથ કાળિયો ઠાકર સગુણા બા તારો હોય વીરો બની જાય સગુણા લાભ નો કરાય મારા વીરામાં
આવા કરા રુદન કરાય ને દીકરા. અમ્મા અહીંયા મહિમતું રાખો શકુના બા. તમે ગમે એવા વિલાપ કરશો ને દીકરા તો આ એક વિદાયની વેળા છે દીકરા. જગતમાં કોઈ રોકી આયકું નથી ને કોઈ રોકી હકવાનું નથી દીકરા. આ તો વિદાયની વેળા હોય છે દીકરા. પણ મારા પિયુજી ના એટલા મારી વાત ઉભા છે હા દીકરા. પલવાની અંદર સગુણા બા પારકા થઈ જાય માં માટે વરી નો પોકણ કરના જાણવા જોતી જાવ માં. કારણ કે પછી કદાચ મને માતા મિનર દે જોવા જણે કે નો જણે. કદાચ મને આ પોકણ કરના જાણવા જોવા જણે કે નો જણે માં. ઈ વેડાના ઘરની અંદર તારી ફૂલ જેવી સગુણાને મીણ પાયલા કોયડાના માર પડશે માં. ડગલે ને પગલે મારે નભાઈ ના વહેંચાણ કરવા પડશે માં. નહીં દીકરા નહીં મારા કાળજાના કટકા. સગુણા બા અત્યાર સુધી તો તારા માવતરના પટરાંગણમાં સુખથી તમે રમતા હતા દીકરા. અત્યાર સુધી તારી માથે સુખના વાદળો હતા દીકરા. હવે તો ઈ વેરલાના ઘરે જવાનું સુખના વાદળ રમેશની માટે છવાય છે. દુઃખના ગે ઘોર વાદળો કાળા ભંબર ગેડાય દીકરા. એ સુખ દુઃખ બહુ પાર ઉતરી જાજે દીકરા. દુઃખ પડે ત્યારે કોઈ દિવસ પોકરણ ગઢ પાછા પડવાનું નહીં વિચારતા દીકરા. જોજે હો સગુણા બા. વેરીના વંશમાં વડાવું છું પણ તારી બાપની પાદડી પાંખડીના શોકાને એક કલંક લાગે ને એવું કોઈ દિવસ નહીં વિચારતા દીકરા. જાણો છું બા. કહેવતમાં કીધું ને મોરના ઈંડાને કોઈ દિવસ ચિતરવા ન પડે દીકરા. એમ તમે પણ એક રજપૂતનું સંતાન છો. રજપૂતના સંતાનને કોઈ દિવસ રણે ચડવાની રીતુ ન શીખડાવી પડે દીકરા. અને હવે તો વિદાયની વેળા પણ વહી જાય છે દીકરા. ઝટ કરીને વેદનાની વાતો કરતા જાવ દીકરા. પછી તો ક્યારે માં દીકરી ભેગા થાય એનું મને કે તમને કોઈ ખબર નથી દીકરા. સાંભળી લે માં. કહી દે દીકરા કહી દે મારા પેટ કહી દે મારા વિહામાં. છેલ્લે વાર સગુણા બાના દરડાની વેદના સાંભળી લે માં. જોજો દીકરા રોઈ લે બેઠી લે માં. સગુણા પછી કદાચ તને સગુણાનું જીવતું કે મરેલું મોઢું જોવા જડે કે નો જડે માં. દીકરા તારા એક એક શબ્દ તારી જનિતાના કાળજા વિધિને કોરી કોરીને ખાય છે દીકરા. બસ કરો મારા લાલ બસ કરો. વેદનાની વાતો કરો સગુણા બા. હા બા. કે એક વીરાની વેદના આ સંસારની અંદર જે બેન મારી જાય વીરો નો હોય ને માં. એક ઈ જાણે એક હું જાણું કે આજે હારે જતી વખતે જે હેબેલ ને પાદર વડાવ્યો વીરો નો હોય ને માં. એના દગ તો મારા જેવી કોક સગુણા જાણે માં. સગુણા જાણે માં. દીકરા હા માં. પાટાના બાંધનારની પીડાની ખબર ન હોય દીકરા. હા માં. એ તો પીડાતું હોય માણસને ખબર હોય કે અંદરની પીડા કેવી હોય દીકરા. પીડા કેવી હોય દીકરા. બસ કરો વિહામાં બસ કરો સગુણા બા. વેદનાની વાતો કરો હસતા મુખે દીકરા. વિદાયની વેળા વેચાય દીકરા. વેળા વેચાય મારા પેટ. તો આજ બહલી આવશે ને વીરો મને તારો વીરો યાદ આવે દીકરા. નથી મારી પાલીનો જીલનાર નથી મારી. આજ રાખડીનો બાંધ
પાલનાર કોકના મામેરાયા આવશે લે મામેરિયો જો દીકરા વીરા રે વગર ના તમે મારી દીકરી રહી ગઈ તને રાખડીની જોને આમ રહી ગઈ જાડી ચીણા જબતલિયાની તને આમ દીકરા આવશે ને રાખડીઓ આપશે દીકરા આજ પડ્યો છે વટાણા આવશે ને માં જરૂર દીકરા આ સંસારની હરેક બેને વીરાને રાખડી બાંધતા જાતો છું બેટા મારે તો મારી જાય વીરો નથી માં નથી દીકરા હું કોને રાખડી બાંધીશ માં એ મારા કાળજાના કટકા અહીંયા મહિમા તું રાખો શકું ના બા ને વેદનાની વાત કરો વીરા વગરની આટલી બધી રેડમાં દીકરા આજ બડે વયા આવશે ને ભઈલો મને આ બળાશે રાખડી કોને બાંધવાને જાવ રાખડી કોને બાંધવાને જાવ આજ બળે વયા આવશે ને મારી જાયો આ બર સુબિતા વિરાને વગરની તુજે મારી દીકરી રહી ગઈ તને રાખડીની જોને ખોટ રહી ગઈ આવી બાંધવાની તને ખોટ દીકરા વીરાને વગરની વિદાય તને મોમી લાગે દીકરા હા બા લુકી વા સગુણા બાજા આવી છે માં દીકરા તો અહીંયાની વેદના સાંભળી લે માં સાંભળું દીકરા માયલા ભવની વેદના તારી જનતા સાંભળે દીકરા સાંભળે સગુણા બા તો કાકો મોજો મેરી આ દાદો મોજો મેરી મન વેરીઓ મા દીદી મારી ખબરું નો લીધી દીકરા ન્યા તારા નામ લખો પા કરે દીકરા મારું દ્વારિકા નો નાથ ઉપર ભરો રાખજે દીકરા જરૂર હારવાના થઈ જાય સગુણા બા તો ઝીલણ તારા પાણી આ ઝીલણિયાના પાણી મન ઝેર ઝેર લાગે મને વાક વાક લાગે નહીં સગુણા બા નહીં દીકરા શા માટે આવા દળદળ આવડા પાડીને રડીશ ને જનિતાને રોવડાવું અહીંયા માં એમ તું રાખો વિદાયની વેળા વહી જાય દીકરા આવા ગળપાદ તમારા મુખે ન શોભે દીકરા ન શોભે સગુણા માં આજ પાલો પકડીને સગુણા બા માગે છે માં એને મળશે ને માં દીકરા હજી તને ખજાને ખોટ રહી જાય છે દીકરા હા માં દીકરી તો જન્મે યાથી મરે ત્યાં સુધી માવતર પાસે માગે પણ દીકરા હું તો તને લીલુડા માંડવા એટ ગર્વથી કહું છું તારી જનેતા દીકરા હવે તો તારી જનેતાનો જીવ માગીને તો કાળજું કાપીને તારી જનેતા તારી હાથ ધરશે એ રજપૂતાણી માગી લે દીકરા માગી લે મારા પેટ માગી લે મારા વિહામાં માગો દીકરા
માતાજી મારા દીકરા આજ માતાજી મારા દેવું હોય તે દ્યો ને સગુણાને જાવું મારી સાસરીએ રે મારા દીકરી જો તારી જનેતા છું તને સેલે શું શિખામણ આપું છું દીકરા ધ્યાનથી સાંભળજે ને શિખામણ ને સાડીના પાલવના છેડે બાંધી દીકરા સારી શિખામણ સાડીના છેડે બાંધો મોરી માવતરે મેકીને જાવ દીકરા સાસરીએ જઈને સુખ દુઃખ કોઈ દિવસ માઠો દિવસ નહીં છોડવો પડે નહીં છોડવું પડે બેટા હા ભરશે દીકરા એવી સાંભળે મારી લાકડી દીકરી સજકારોની તું છે ગારડી એવી ડગલે પગલે દીવા કરીને દીપાવજે બે મુકુટ લાડલી દીપાવજે બે મુકુટ તારે જનની દીદા તને મમતા કેરા સોને દાન રે છોડો ને પ્યાર જામુ સાસો રે એ મારા છોડો ને પ્યાર જામુ સાસો રે એ મારા આવું સુનું રે માંડવડો દીકરા મારા સુનું ઘરનો યા ગાડીઓ રે પાકો આવતા તોયું પરાયું બાપાના ઘરનું પારેવડું એવી હોવે ગારની બીજાણીઓ રે ગમણી રોવે વાછરણા રે પાકો આવતા તોયું પરાયું પાપાના ઘરનું પારેવડું એ પાકો આવતા તોયું પરાયું પાપાના ઘરનું પારેવડું એ પાકો આવતા તયું બનાયું પાપાના ઘરનું પારેવડું